બધાને. તો આજ રોજ અમે આવ્યા છીએ અને એવી માં જગદંબા સાનિધ્યમાં આજ આવ્યા છીએ માના ખોળે અને અદ્ભુત નજારો આ જગદંબાના થળાના હું આપને દર્શન કરાવી રહ્યો છું અને એકદમ માની કૃપાથી એવો અહીં નજારો છે, કુદરતનું સાનિધ્ય છે. એક વખત આપને આનંદ આવશે અને અચૂક આપ વેળાએ હોય તો આપણે અહીંયા પધારવાનું ચૂકાય નહીં, કારણ કે જગદંબાનો એવો રૂડો અહીં ભાવ અને માતાજીનું એવું રૂડું અહીંયા સ્થાનક છે અને આ કુદરતી નજારો પણ આપ જોઈ શકો છો. મારી સાથે પધારેલા મહેમાનો છે. કાળી વાદળડી તુને વિનુવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા એ દીધાય છે મારી સાહેલીનો સાથ રે બે ઘડીક નાચી લે રંગ મોરલા અને બોલાવું તોય નથી બોલતો રે બે ઘડીક નાચી લે રંગ મોરલા તેથી કરી લેને બે ઘડી ટહુકાર રે રંગ બાર નાચી લે રંગ મોરલા બાર બાર મહિને પાછા મળશું રે રંગ ભર નાચી લે રંગ મોરલા અને જાય છે મારી સાહેલીનો સાથ રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. ખટકો જ નહીં પાણિયા જેઠકો રોઈ જાય એનો ખંડમાં એ ખટકો નહીં, પાણિયા હાડ નો એક દી એ તો વરવો લાગે વેરડા તો એ સાઠ ગગુંબી લુંબી અંબાર સાધુ બેવડ દોવડિયા એ મહલાર મહેલી લાડ કહેલી નીર ચલે.